આપણે આગળ વધીએ તો પેકિંગ એફિશિયન્સી પેકિંગ ક્ષમતા SCP એટલે કે સાદા ઘનની અંદર આપણે જોઈ ચૂક્યા છે. હવે CCP અથવા HCP જે FCC પ્રકારના છે, ફલક કેન્દ્રિત ઘન છે, તેમની અંદર મને પેકિંગ ક્ષમતા તમને સમજાવવી છે. તો સૌથી પહેલા હું એમ કહીશ HCP CCP માં પરમાણુની સંખ્યા. કોઈ તમને એમ પૂછે કે એ ઘટક કણમાં પરમાણુની સંખ્યા કેટલી, તો તમે તરત જ તેને આવી રીતે સરસ રીતે દોરી અને સેપરેટ પણ કરી શકશો કે મારી પાસે જે પણ પરમાણુઓ રહેલા છે તે ખૂણા પર છે અને બાજુના કેન્દ્રમાં છે. આથી ખૂણા પરની સંખ્યા 8 × 1/8 વત્તા 6 બાજુમાં હિસ્સો થાય 1/2 એટલે 1 વત્તા 3 બરાબર 4 પરમાણુ થાય. ખબર પડે છે દોસ્તો? પરમાણુની સંખ્યા 4 છે દોસ્તો. આથી એટમનું વોલ્યુમ મતલબ કે પરમાણુ નું કદ 4 એક પરમાણુનું કદ 4/3 πr³ હોય એક ગોળાનું. તો 4 ગોળાનું કેટલું હોય? તો 4 ગુણ્યા 4/3 πr³ થાય. સિમ્પલ લોજિક સમજાય છે દોસ્તો? એટલે આ અંશ મળી ગયો. હવે કથા કરવી છે છેદની કથા કરતી વખતે તમારે ધારની લંબાઈ એ છે ફિક્સ છે, પરંતુ અહીં શું ફરક છે? માત્ર ખૂણા પર જ પરમાણુ નથી, પણ બાજુના કેન્દ્રમાં પણ પરમાણુઓ રહેલા હોવાથી આપણે તેને પણ ધ્યાનમાં લેવા પડશે. આથી આપણે એક એવી રચના હું દર્શાવું છું કે આ એક બાજુનું આ કેન્દ્ર છે, આ એનો પરમાણુ છે. આ કેન્દ્ર હોય તો આ આનો પરમાણુ અને આ કેન્દ્ર હોય તો આ આનો પરમાણુ જોવા મળે છે. હવે આ બીજા ટોપિકમાં એકમ કોષનું કદ આ શોધવાનો આપણો ઉદ્દેશ છે. જોજો મિત્રો, હું આને લંબાવી દઉં ખૂણેથી સામેના ખૂણે, તો આ ધાર આપણી એ થાય, આ ધાર પણ એ થાય, આ ધાર પણ એ થાય. તો વચ્ચેની ધારને હું કહીશ બી. શું કહીશ? બી. બી બરાબર શું લખાય? આને શું કહેવાય ખબર તમને? બાજુનો વિકર્ણ. બાજુનો વિકર્ણ. બી બરાબર આ ગોળાની ત્રિજ્યા r, આ ગોળાની ત્રિજ્યા r અને r, અને આ ગોળાની ત્રિજ્યા r અને r છે. આથી b બરાબર 4r થઈ જાય. થાય કે ના થાય? થાય. હવે મારે અહીં a ની વેલ્યુ હોત તો હું સીધો a³ કહી દેતો, કારણ કે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ બધું a છે. પણ આ ધારમાં કંઈક નવીન કાર્ય મળ્યું. આથી હું અહીં આ કાટકોણ ત્રિકોણની ચર્ચા કરવા ઈચ્છું છું. આ કાટકોણ ત્રિકોણ એનું નામ હું આપું છું ABC. ત્રિકોણ ABC માં મને એમ કહેશો કાટખૂણો કયો થશે? તો આ જ થાય અને આ સામેની બાજુ થાય. એટલે AB નો વર્ગ બરાબર AC નો વર્ગ વત્તા BC નો વર્ગ. આ લંબાઈ કેટલી છે? એ આખી. આ પણ a છે. આ જે છે એ b છે. b² બરાબર શું થશે? a² વત્તા a². તો b² બરાબર 2a². તો b બરાબર √2a લખાય કે ના લખાય?
વર્ગમૂળ લેતા બંને બાજુ તો b² નો વર્ગમૂળ b આવ્યું અને √2 અને a² નો વર્ગમૂળ a છે આથી b બરાબર 2√2 એ થાય a અને b ને સરખાવતા સ્મોલ a અને સ્મોલ b પરથી √2a બરાબર 4r થાય b બરાબર 8 b બરાબર 2 હોય તો બંને એકબીજા સાથે સરખામણી થાય ને તો a બરાબર 4/√2r તો a બરાબર 2√2r આવું થવા પાછળનું કારણ એ છે દોસ્તો 2 × 2 × 8 ભાગ્યા √2 √2 × 2r ભાગ્યા √2 તમે સમજી શકો કે √2 ગુણ્યા √2 કરો તો 2 બને તો 2 બરાબર √2 × √2 કેન્સલ થઈ જાય તો તમારો થાય 2√2 × r તો આ થઈ તમારી ધારની લંબાઈ હવે એકમ કોષનું કદ આ મેળવવું છે ને તમારે તો તમે પહેલા b શોધ્યો b ઉપરથી a મળી ગયું હવે a ક્યુબ થઈ જાય 2√2 × r નો ઘન હવે પેકિંગ ક્ષમતાને અંગ્રેજીમાં પેકિંગ એફિશિયન્સી કહેવાય આથી વોલ્યુમ ઓફ એટમ પરમાણુનું કદ 4 × 4/3 જ્યારે એકમ કોષનું કદ એ થશે 2√2 r એનો ઘન અને એના આધારે ગુણ્યા 100 થશે અરે ખબર પડે છે અહીં આપણે આ વસ્તુ સમજી શકીએ 4 × 16 πr³ × 3 આ 3 છેદમાં આવી ગયો 2√2r એનો ઘન કેવી રીતે લખાય ચલો 2 નો ઘન 2 × 4 4 × 8 અને √2 નો ઘન √2 × √2 × √2 એટલે 2√2 8 × 2 8 × 16 √2 ગુણ્યા r³ કેન્સલ થઈ જાય પાઈનું મૂલ્ય તમે 3.14 મૂકી શકો હવે આ તમામ 16 ગુણ્યા 3.14 ગુણ્યા 100 ભાગ્યા 3 ગુણ્યા 16 √2 કરશો તો તમને ઓલમોસ્ટ 68% મળશે આપણે કહી શકીએ કે આ રીતે મળેલી પેકિંગ એફિશિયન્સી એ આપણી 68% જેટલી થશે તો ક્લિયર છે દોસ્તો આ સમજણ આ રીતે રાખીશું તો તમારો આન્સર પણ સાચો જ મળશે કેલ્ક્યુલેશનમાં આ એક એમસીક્યુ બને છે આ સૂત્ર સેપરેટલી યાદ રાખવાનું a = 2√2r એમસીક્યુ ની અંદર પૂછાય આ આકૃતિના આધારે આટલી વિગત બાકી કરવાની પ્રેક્ટિસ કરશો લેખિતમાં તો જલ્દીથી આવે છે થેન્ક યુ